અત્યાર સુધીમાં જોયું કે માહિતી કેટલી પ્રકારની, તો કે બે પ્રકારની, પ્રાથમિક માહિતી અને ગૌણ માહિતી. પ્રાથમિક માહિતી મેળવવા માટેની રીત, તો કે પ્રત્યક્ષ તપાસ દ્વારા પ્રાથમિક માહિતી મેળવી શકાય, પરોક્ષ તપાસ દ્વારા પ્રાથમિક માહિતી મેળવી શકાય, પ્રશ્નાવલીની રીત. આ અલગ અલગ પ્રકારની માહિતી અલગ અલગ પ્રકારે પ્રાથમિક માહિતી મેળવી શકે. પ્રાથમિક માહિતી એટલે શું? તો કે ઉત્તરદાતા પાસે રૂબરૂ મુલાકાત લે અથવા આગણક દ્વારા પ્રથમ વખત જે માહિતી મેળવવામાં આવે એને પ્રાથમિક માહિતી કહેવાય. બીજું હતું ગૌણ માહિતી. તો ગૌણ માહિતી એટલે શું? તો કે પ્રાથમિક માહિતીમાંથી જે તારણો કાઢવામાં આવે છે, જે માહિતી પ્રાથમિક માહિતીમાંથી મેળવેલી, જે પ્રાથમિક માહિતી હોય એમાંથી મેળવવામાં આવે એને ગૌણ માહિતી કહેવાય. ઉદાહરણ તરીકે, તો કે વસ્તી ગણતરીનો અહેવાલ કર્મચારીઓ દ્વારા, આગણકો દ્વારા તૈયાર કરવામાં આવે છે, જેના આધારે કોઈ પણ સંસ્થા, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સમૂહ, બેરોજગારી, ગરીબી, સાક્ષરતાનો દર, આ તમામ પ્રકારનો માહિતીનો ડેટા શેમાંથી મેળવશે? તો કે વસ્તી ગણતરીના અહેવાલ ઉપરથી. તો આ કેવી માહિતી કહેવાય? તો કે ગૌણ માહિતી. આપણે જોયું ગૌણ માહિતીના પ્રાપ્તિ સ્થાનો, ગૌણ માહિતી કેવી રીતે મેળવી શકાય. છેલ્લા લેક્ચરમાં જોયું ગૌણ માહિતી કઈ રીતે મેળવવામાં આવે છે. તો બે પ્રકારની ગૌણ માહિતી હોય છે, એક તો કે પ્રકાશિત માહિતી અને બીજું બિન પ્રકાશિત માહિતી. પ્રકાશિત માહિતી કોને કહેવામાં આવે? તો કે જેનો કોઈ પણ પ્રકારનો અહેવાલ રજૂ કરવામાં આવતો હોય, જાહેર જનતા સમક્ષ, કોઈ પણ ન્યૂઝપેપરમાં, કોઈ પણ નોવેલમાં, કોઈ પણ સફારી જેવા મેગેઝીનોમાં. તો આ તમામ પ્રકારની માહિતી કેવી માહિતી કહેવાય? પ્રકાશિત માહિતી. પેલું અર્થમાં સરકારી પ્રકાશનો. સરકારી પ્રકાશનો એટલે તો કે સરકાર દ્વારા જે મેગેઝીનો બહાર પાડવામાં આવે છે એમાં આવી માહિતીનો ઉલ્લેખ હોય. જેમ કે બજેટ બહાર પડે ત્યારે વર્ષના અંતે કહેવાય, અગાઉના વર્ષોમાં હવે કેવી નીતિઓ અપનાવવામાં આવશે, ક્યાં વિષય પાછળ કેટલા પ્રમાણમાં ખર્ચ કરવામાં આવે છે એનો અંદાજ ન્યૂઝપેપરમાં સરકાર દ્વારા છાપવામાં આવતો હોય. અથવા કેવા પ્રકારનું પ્રકાશન કહેવાય? સરકારી પ્રકાશન. એના પછી એવા ઘણા બધા પ્રકાશનો હતા કે જેના દ્વારા માહિતી આપણે મેળવી શકતા હતા. ઉદાહરણ તરીકે આપણે જોવું હોય તો અત્યારે કયા ક્ષેત્રમાં કેટલી પ્રકારની જગ્યાઓની ભરતી કરવાની છે, તો આવી માહિતી આપણને મારું ગુજરાત નામના મેગેઝીનમાંથી મળી શકે છે. તો આવી રીતે ગૌણ માહિતીના ઉપયોગ દરમિયાન રાખવી પડતી સાવચેતી. આપણે ગૌણ માહિતીનો ઉપયોગ કરીએ છીએ તો એના માટે કેટલા પ્રકારની સાવચેતીઓ રાખવી જોઈએ એની માહિતી લઈએ. તો ગૌણ માહિતીના ઉપયોગ દરમિયાન રાખવી પડતી સાવચેતીઓ ગૌણ માહિતીના ઉપયોગ દરમિયાન રાખવી પડતી સાવચેતીઓ એટલે એને બીજી આ રીતે ગૌણ માહિતીનો ઉપયોગ કરવા માટે ધ્યાનમાં રાખવાના મુદ્દાઓ. આવો પ્રશ્ન 2 કે 3 માર્કમાં પૂછી શકાય. ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા કાળજીપૂર્વક ચકાસણી કરવી જોઈએ, કારણ કે આવી માહિતી ખામીયુક્ત, અપૂરતા નિદર્શનના કદવાળી પણ હોઈ શકે છે. આપણે પ્રશ્નાવલીની રીતમાં જોયું હતું કે જો પ્રશ્નાવલી ટપાલ દ્વારા કરવામાં આવે તો ઉત્તરદાતા પ્રશ્નાવલીના પ્રશ્નો સમજી શકતા નથી, જેના કારણે ખોટા જવાબો પણ મળી શકે છે. તો જ્યારે આવી ભૂલવાળી માહિતી હોય ત્યારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ માહિતી યોગ્ય છે કે નહીં, એનું ખાસ કાળજીપૂર્વક ધ્યાન રાખવું પડે છે.
અથવા તપાસના હેતુ સાથે બંધબેસતી ન પણ હોય આવી અયોગ્ય ગૌણ માહિતી આંકડાકીય પૃથ્થકરણ માટે અને પૃથ્થકરણ એટલે શું તો કે એના અભ્યાસ કરવા માટે અને તેના પરથી તારણો મેળવવા અને તેનું અર્થઘટન કરવું ઉપયોગી બની શકતી નથી આવી જો ખોટી માહિતી હોય તેનું પૃથ્થકરણ અર્થઘટન આવા તમામ પ્રકારના ટૂંકમાં એના ઉપરથી જે પરિણામો તારવવામાં આવે છે એ પરિણામો પણ ખોટા મળી શકે છે જેથી કરીને આપણા અહેવાલો પણ ખોટા હોઈ શકે છે આથી આવી માહિતીનો ઉપયોગ કરતા પહેલા નીચેની સાવચેતીઓ ધ્યાનમાં રાખવી જોઈએ એમાં પહેલું ગૌણ માહિતી ઉપયોગ કરતા પહેલા માહિતી કોણે મેળવી છે એટલે કે કઈ સંસ્થાએ મેળવેલી છે ઈ સંસ્થા ઉપર વિશ્વાસ રાખી શકાય કે નહીં એની ખાસ તકેદારી રાખવી જોઈએ એની જાણકારી પહેલા મેળવવી જોઈએ કે આ જે કઈ પણ સંસ્થા છે જે કોઈ સંસ્થા જે તે વ્યક્તિ એ વિશ્વાસપાત્ર છે કે નહીં એને તમામ પ્રકારની એવી તાલીમો મળેલી છે કે નહીં આ માહિતી એકઠી કરવા માટેની જો તાલીમયુક્ત આગણક ન હોય તાલીમયુક્ત કર્મચારી ન હોય તો સાચી માહિતી મેળવી શકતા નથી ક્યાંથી માહિતી મેળવેલી છે એ ખાસ જોવું જોઈએ ખાનગી સંસ્થા દ્વારા તૈયાર કરાયેલ અહેવાલમાંથી લેવાયેલી માહિતી ઓછી વિશ્વસનીય હોય છે કોઈ પણ ખાનગી સંસ્થા ખાનગી વ્યક્તિએ માહિતી મેળવેલી હોય તો આવી માહિતી ઉપર પૂરતા પ્રમાણમાં વિશ્વાસ કરી શકાતો નથી કારણ કે ખાનગી સંસ્થાઓ પોતપોતાના પૂર્વગ્રહો અને વિચારસરણી અનુસાર માહિતી એકત્રિત કરતી હોય છે કોઈ પણ ખાનગી સંસ્થા હોય તો પોતપોતાના પૂર્વગ્રહો પોતાની વિચારધારાઓ પોતાની વિચારસરણીના આધારે માહિતીનો અહેવાલ તૈયાર કરતા હોય છે જેથી કરીને તે માહિતી ખોટી પણ સાબિત થઈ શકે છે અથવા તો અધૂરી માહિતી હોય જેનાથી આપણે તારણો કાઢવા મુશ્કેલ બને અથવા તો આપણા તારણો ખોટા પડે છે એના પછી બીજું ગૌણ માહિતી મેળવવાનો હેતુ અભ્યાસના હેતુ સાથે સુસંગત હોવો જોઈએ માહિતી મેળવેલી હોય કોઈ અન્ય બાબત માટે આપણે ગૌણ માહિતી મેળવવી છે કોઈ અન્ય બાબત માટે તો બંનેનો વિષય બંનેનો હેતુ બંનેનો ટોપિક એક હોવો જોઈએ જેથી કરીને સાચા તારણો કાઢી શકાય અન્યથા આવી માહિતી બિન ઉપયોગી બની જાય છે ત્રીજું એકત્રિત કરેલો માહિતી ખૂબ જ જૂની ન હોવી જોઈએ ખૂબ જ જૂની એટલે ઘણા બધા વર્ષો પહેલાની હોય તો આ માહિતી કોઈ ઉપયોગમાં આવતી નથી વર્તમાન પ્રેઝન્ટ લેટેસ્ટ આંકડાઓ હોવા જોઈએ લેટેસ્ટ માહિતી હોવી જોઈએ જેથી કરીને આપણા તારણો વર્તમાન સમયને આધીન વર્તમાન સમયના આધારે રજૂ કરી શકાય અને સાચા પડી શકે તે અત્યારના સમયગાળા સાથે બંધ બેસતી હોવી જોઈએ અત્યારના એટલે કે પ્રેઝન્ટ ડે જ્યારે આપણે ગૌણ માહિતી મેળવીએ છીએ એ માહિતી ટૂંકમાં પ્રાથમિક માહિતી એ જ વર્ષની અથવા તો એ જ મહિનાની હોવી જોઈએ કે જેથી કરીને આપણી ગૌણ માહિતીના અહેવાલો સાચા પડી શકે અને તેમાં વપરાયેલા પદોની વ્યાખ્યા સોરી બંધબેસતી હોવી જોઈએ દાખલા તરીકે અનાજના ભાવ સોનાના ભાવ ચાંદીના ભાવ પેટ્રોલના ભાવ આ તમામ પ્રકારની માહિતી મગદારણ તરીકે આપણે જોઈએ તો સોનાના ભાવ દાખલા તરીકે 30,000 રૂપિયા હોય તો હવે ભવિષ્યમાં વધશે કે ઘટશે આ 5 વર્ષ પહેલાના આંકડા હોય તો આપણે એની વર્તમાન સ્થિતિ ખબર ન હોય તો ભવિષ્યમાં એમાં વધારો થશે કે ઘટાડો એ જાણ કરી શકતા નથી એના તારણો રજૂ કરી શકાતા નથી એટલા માટે કીધું અહીંયા કે વર્તમાન સમયની લેટેસ્ટ આંકડાઓ હોવા જોઈએ અત્યારના સમયના એના પછી જોઈએ તો ગૌણ માહિતીનો ઉપયોગ કરતા પહેલા માહિતીનું કાર્યક્ષેત્ર શું છે કાર્યક્ષેત્ર એટલે તો કે કેટલા વિસ્તાર પૂરતું મર્યાદિત છે એ કયા વિસ્તાર માટે માહિતી મેળવવામાં આવે છે જો ગ્રામ્ય વિસ્તારની માહિતી હોય તો એ માહિતી કઈ રીતે મેળવવામાં આવી છે એનું પણ ધ્યાન રાખવું જોઈએ પહેલા મુદ્દામાં કીધું કે
માહિતી કોણે મેળવેલી છે, ક્યાંથી મેળવેલી છે, કઈ રીતે મેળવવામાં આવી છે એ ખાસ ધ્યાનમાં રાખો. જો ગ્રામ્ય વિસ્તારમાં હોય અને ટપાલ દ્વારા પ્રશ્નાવલીથી જો માહિતી મેળવેલી હોય તો એ પૂરતા પ્રમાણમાં સાચી માહિતી હોતી નથી. એના પછી આવે છે તે કયા વિસ્તાર માટે એકત્રિત કરવામાં આવે છે અને તેમાં વપરાયેલા પદોની વ્યાખ્યા વગેરે જાણી લેવું જોઈએ. એટલે કે પ્રશ્નાવલી દ્વારા જો માહિતી મેળવવામાં આવી હોય તો એ પ્રશ્નાવલીના પ્રશ્નો શું હતા કે જે ઉત્તરદાતા પૂરતા પ્રમાણમાં સમજી શકે એમ હતા કે નહીં એ પેલા ધ્યાનમાં લેવું જોઈએ, જેથી કરીને આપણને ખબર પડે કે માહિતી કેટલા પ્રમાણમાં સાચી છે. એના પછી પણ મુદ્દો છે સીધે સીધી આગણિત કરેલ માહિતીનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. આગણિત કરેલ એટલે કે આગણક દ્વારા જે માહિતી મેળવવામાં આવેલી છે એનો સીધો ઉપયોગ આપણે કરવો જોઈએ નહીં. આવી આગણિત કરેલ માહિતી ક્યારેક ખોટી પણ બની શકે છે અને ગણતરી કરીને ઉપજાવેલ હોઈ શકે છે. કોઈ ખાનગી સંસ્થા ખાનગી વ્યક્તિએ પોતાની મહેનત ઓછી થાય એટલા માટે સીધા પોતાની રીતે આંકડાઓ રજૂ કરેલા હોય છે તો એ ખાસ ધ્યાનમાં લેવું જોઈએ. એના પછીનો મુદ્દો છે કઈ રીત દ્વારા માહિતી એકત્રિત કરેલ છે તે જાણી લેવું જોઈએ. હમણાં કીધું કે જો ટપાલ દ્વારા પ્રશ્નાવલી હોય તો ઉત્તરદાતા ઘણી વખત ટપાલ દ્વારા જે પ્રશ્નાવલી છે તો એ પ્રશ્નાવલીના પ્રશ્નો પૂરતા પ્રમાણમાં સમજી શકતા નથી, જેના કારણે તેમના જવાબો ખોટા પણ હોઈ શકે છે અથવા તો અધૂરા પણ હોઈ શકે છે. એટલા માટે અહીંયા માહિતી કઈ રીત દ્વારા એકત્રિત કરેલ છે એ ખાસ જાણવું જરૂરી છે, જેથી સંશોધન કરતા તે રીતના લાભ ગેરલાભથી વાકેફ બને. કે ભાઈ ટપાલ દ્વારા પ્રશ્નાવલી હોય, પ્રત્યક્ષ તપાસ હોય, પરોક્ષ તપાસ હોય, કઈ રીતે માહિતી મેળવેલ છે એ ખાસ ધ્યાનમાં રાખવું જરૂરી છે, જેથી કરીને સંશોધન કરતા તેના લાભ અને ગેરલાભથી વંચિત રહે. ગૌણ માહિતીનો યોગ્ય લાભ પ્રાપ્ત કરવા માટે ઉપરની સાવચેતીઓને લક્ષમાં રાખીને તેનો ઉપયોગ કરવો જોઈએ. ગૌણ માહિતીનો લાભ મેળવવા માટે હમણાં જે કઈ મુદ્દાઓ સમજાવ્યા એ તમામ મુદ્દાઓની જાણકારી હોવી જોઈએ, જેથી કરીને આપણા કાઢેલા તારણો પ્રકાશિત અહેવાલો બધા સાચા હોઈ શકે, આપણે જે માહિતી રજૂ કરીએ છીએ એનું અર્થઘટન પણ સાચું બની શકે. અહીંયા આપણું આ પહેલું ચેપ્ટર માહિતીનું એકત્રીકરણ પૂર્ણ થાય છે.